જ્યારે પણ સલાડ ખાઓ છો, જ્યારે પણ તમે કઈ પણ સામગ્રી ખાઓ ને, એમાં પણ જો કાચા કાંદા ખાવાના તમને બહુ જ શોખ હોય તો એનાથી તમને કહી દઉં કે નમસ્કાર, ખબરશેર.com પર હું મીતા આપ સૌનું સ્વાગત કરું છું. જો તમે જ્યારે પણ સલાડ ખાઓ છો, જ્યારે પણ તમે કઈ પણ સામગ્રી ખાઓ ને, એમાં પણ જો કાચા કાંદા ખાવાના તમને બહુ જ શોખ હોય તો એનાથી તમને કહી દઉં કે દૂર રહેવું વધારે હિતમાં છે, કારણ કે એના કારણે સાલ્મોનેલા બીમારી જે છે થવાની જોખમ વધારે રહે છે. એના કરતા પણ વધારે હું તો એમ જ કહું છું કે તમે કાચા કાંદા ખાઓ, એના કારણે કોઈ બીમારી થાય કે ના થાય, પણ તમારા મોઢામાંથી જે વાસ આવતી હોય છે, જે કાયમી જગા કરી જાય છે, એના પછી તમને મળવા માટે, તમનાથી દૂર રહેવા માટે લોકો વધારે પ્રયત્ન કરતા હોય છે. મેં ઘણા બધા મિત્રોને જોયા છે કે જે લોકો કાંદા એટલા અતિશય માત્રામાં ખાય છે કે એ લોકોના ગળામાં એક સ્પેસિફિક સ્મેલ જે છે એ ઘર કરી જાય છે, અને પછી એ વ્યક્તિ જ્યારે પણ વાત કરે ત્યારે મોઢામાંથી અધડક બદબુ આવતી હોય છે, જે બહુ જ ગંદી હોય છે, અને એમની સાથે વાત કરવાથી અમે હંમેશા દૂર ભાગીએ છીએ કે બહુ સોરી તમારી સાથે વાત કરું, એટલે બીજી બાજુ જોઈને વાત કરતા હોય. જો પરાણે વાત કરવાની નોબત આવે તો કાંદાને કારણે સાલ્મોનેલા ફેનેલીની એક જે નવી ઘટના સામે આવી છે, એના કારણે દુનિયામાં થોડો ડર પણ છે. ખાસ કરીને અમેરિકામાં આ દિવસોમાં સાલ્મોનેલાનો પ્રકોપ વધી રહ્યો છે. અમેરિકાના 37 રાજ્યોમાં લગભગ 652 લોકો માંદા પડ્યા છે અને 129 લોકોને હોસ્પિટલમાં દાખલ થવાની નોબત આવી છે. સેન્ટર ફોર ડિસીઝ કંટ્રોલ CDC જે અમેરિકન સંસ્થા છે, એણે આ માટે કાંદાને જવાબદાર ઠરાવ્યું છે. એમનું કહેવું છે કે લાલ, સફેદ અને પીળા રંગના કાંદાને કારણે આ પ્રકારનો પ્રકોપ જોવા મળે છે, અને એમણે એવું પણ કહ્યું છે કે આવા કાંદાનો ઉપયોગ કરો, એના કરતાં તમે જો તમારી પાસે હોય તો ફેંકી દો, જેમાં સ્ટીકર કે પેકેજિંગ ન હોય. વેલ, સાલ્મોનેલા એક બેક્ટેરિયા છે જે ભોજન સાથે જોડાયેલી બીમારીઓનું કારણ બને છે, અને આ બેક્ટેરિયા દૂષિત ખાદ્ય પદાર્થ ખાવાથી આંતરડામાં ખૂબ ખરાબ પ્રભાવ કરે છે, જે પેટ સંબંધિત સમસ્યાઓનો ખતરો વધારી શકે છે. જે બેક્ટેરિયાને કારણે થનારી બીમારીઓમાં સાલ્મોનેલોસિસ કહેવાય છે. આ બેક્ટેરિયા સામાન્ય રીતે જાનવરો અને મનુષ્યના આંતરડામાં જોવા મળે છે. જે ખરાબ વાત એ છે કે એને નથી સૂંઘી શકાતું, ન તો એને દેખી શકાતું, અને એને ખબર જ નથી પડતી કે બોસ આ સાલ્મોનેલિયા છે શું. સાલ્મોનેલા સંક્રમણ ફેલાવાના કારણોમાં એક તો સાલ્મોનેલા સંક્રમણ મોટેભાગે કાચું અને અધપાકું જે માંસ, મરઘી કે ઈંડા કે ઈંડાના ઉત્પાદનનું સેવન કરવાથી થાય છે. એક્સપર્ટ્સનું કહેવું છે કે કાચા ફળ અને શાકભાજીઓમાં બેક્ટેરિયા છુપાયેલા હોય છે, એટલે જ્યારે પણ શાકભાજી ખાઓ ત્યારે પ્લીઝ એને ધોઈને ખાવાનું, એને ઉપર ઉપયોગમાં લેવાનું રાખજો. વોશરૂમનો ઉપયોગ કરવા, બેબી ડાયપર બદલવા માટે ઠીક સે હાથ ન ધોવા પર પણ આ સંક્રમણ ફેલાઈ શકે છે. અનપોશ્ચરાઇઝ દૂધ અને ડેરી પ્રોડક્ટમાં સાલ્મોનેલાનું પણ કારણ બની શકે છે. સાલ્મોનેલા બીમારીના લક્ષણમાં સામાન્ય રીતે 6 કલાકથી 6 દિવસમાં દેખાવા લાગે છે, અને એમાં દરેક ઉંમરના લોકો પ્રભાવિત થાય છે, જેમાં 5 વર્ષથી નાના બાળકો અને 65 વર્ષ સુધીના વયસ્કોમાં પણ આ જોખમ જોવા મળતું હોય છે. અને એમાં તમારી જે પ્રતિરક્ષા પ્રણાલીવાળા જે લોકોને તકલીફ છે, એટલે કે જેમની ઇમ્યુનિટી ડાઉન રહે છે, એ લોકોના વધારે ચાન્સ રહે છે. સો મેક શ્યોર કે તમે કાંદા કાચા ખાવાનું જે ખાતા હો તો એને સેજ શેકી નાખો, શેકીને પછી ખાવાનું રાખશો તો એક તો એની સ્મેલ પણ જતી રહેશે, અને જો તમે ખાવાનો ચસ્કો છે એ પણ જળવાયેલો રહેશે. ફરીથી મળીશું ખબરશેર.com પર. થેન્ક યુ સો મચ.